મારું નામ ચંપાબેન છે. મારું ઘૂંટણનું ઓપરેશન કર્યું છે. મેં ખુશ્બુબેન પાસે ફિઝિયોથેરાપી કરાવ્યું ને મારું 20 દિવસમાં છે ને રિકવરી આવી ગયું છે. તે મને ઘણું જ સારું છે. વાળો જેટલો થાય તેટલો. હા, બસ આટલો. ઓકે, સીધો કરી દો. બંને પગ સીધા કરી દો. સીધા કરી દો. ફરી વાળો વાળો વાળો. સીધા કરો. ફરી વાળો. ઓકે, સીધા કરો. એક જાઓ. નીચે. ફરી ખેંચો. નીચે. વાળો કરો સીધા. 1 2 3 4 5 6 7 8 9 10. નીચે. ફરી ખેંચો ઉપર. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. નીચે. ફરી ખેંચો ઉપર. પંજો ખેંચો. પંજા ખેંચો. 1 2 3 4 5 6 7 8 9 10. નીચે. ફરી ખેંચો ઉપર. પંજો ખેંચો. બંને પંજા ખેંચો બંને. 1 2 3 4 5 6 7 8 9 10. નીચે. બેસો.